આજે આપણે ભાતચિત્ર દોરીશું. તો સૌથી પહેલા ભાતચિત્ર લેવા માટે તમને ગમતો તમે શેપ લઈ શકો. એટલે હું અત્યારે રેક્ટેંગલ શેપ લઉં છું, આવી રીતે. ત્યારબાદ હું લઉં છું ડાયમંડ શેપ. ડાયમંડ શેપ લઈને જ્યાંથી આપણે રેક્ટેંગલ શેપ ડ્રો કર્યો તો ત્યાંથી જ આપણે ડાયમંડ શેપ છે આવી રીતે ડ્રો કરી લેશું. જો સાઈઝ નાની મોટી થતી હોય તો આવી રીતે બેસ્ટ વ્યવસ્થિત આવી રીતે ગોઠવી દેવાનું રહેશે. આટલું થઈ જાય ત્યારબાદ ફરીથી હું લઉં છું રેક્ટેંગલ શેપ. રેક્ટેંગલ શેપ જ્યાંથી આપણે ડ્રો કરવો હોય ત્યાંથી આવી રીતે ડ્રો કરી લેવાનો છે. પણ જ્યાં ડાયમંડ શેપ છે એની બહાર આપણે આ શેપને જવા દેવાનો નથી. ડાયમંડ શેપની અંદર જ આપણે રાખીશું. ચારે ચાર ખૂણા છે એ ટચ થઈ જવા જોઈએ આવી રીતે. તો આપણે ચારે ચાર ખૂણા ટચ થઈ ગયા છે. ત્યારબાદ આપણે ફરીથી લેશું ટ્રાયેંગલ શેપ, ડાયમંડ શેપ લેશું અને ડાયમંડ શેપને પણ આપણે જ્યાંથી રેક્ટેંગલ દોર્યું હતું ત્યાંથી જ આપણે આવી રીતે ડ્રો કરશું. આટલું થઈ જાય ત્યારબાદ ફરીથી આપણે રેક્ટેંગલ શેપ લેશું અને આવી રીતે ડ્રો આપીશું. ટૂંકમાં તમારે ભાત ચિત્ર કરવાની છે, તમે ગમે તે પ્રકારની આવી રીતે ભાત છે એ ડ્રો કરી શકો. ત્યારબાદ આ ચારે ચાર ખૂણા છે એ આવી રીતે અહીંયા ટચ કરી દેવાના છે. એટલે તમને અહીંયા ત્રિકોણ જેવો શેપ થઈ જશે, દેખાશે આવી રીતે. હવે આમાં તમને મનગમતા કલર પૂરી લેવાના. તમને જે કલર ગમતો હોય તે કલર પર ક્લિક આપી દેવાનું. અથવા તો આમાંથી પણ તમે કલર બનાવી શકો. કોઈ અલગથી કલર બનાવવો હોય તો તમે બનાવી શકો છો. તો આપણી એક પ્રકારની ભાત ચિત્ર છે એ તૈયાર થઈ ગયું છે. થેન્ક યુ.